કેમ છો મિત્રો? મમ્મીઝ યમી કિચનમાં હું આપની હોસ્ટ અને કારની દોસ્ત એવી માતંગી માકડ ઓઝા. આજે એક મરચીની વાત લઈને આવી છે. આ તમે નાનકડી મરચી જુઓ છો, એને કહેવાય છે થાઈ બર્ડ આઈ ચીલી. જી હા, જે થાઈની રેસિપીમાં ઉપયોગમાં આવે છે. અને આ મરચી બહુ જ તીખી હોય છે. આપણી સુરતની મરચી હોય ને એના કરતાં પણ આ મરચી તીખી હોય છે. અને આ મરચાંનો છોડ એક બારમાસી છે, એટલે કે 12 મહિના એમાં નાના અને ઘટાદાર ફળો એટલે કે મરચાઓ હોતા હોય છે. અને આ ખૂબ જ તીખા હોય છે. આને છે ને આપણે આમ બર્ડ આઈ એટલે કે પક્ષીની આંખનું મરચું કહેવાય છે. એ ખૂબ નાનું હોય છે અને ખૂબ જ તીખું હોય છે. આપણે જે એલેપીનો કરીએ, એલેપીનો ખાધા છે એના કરતાં પણ વધુ તીખા આ મરચાં હોય છે. મને છે ને, હું એક શોપમાં ગઈ હતી ને ત્યાં મને આ મરચાં દેખાણા. અમારે ત્યાં બધા મરચાં ખાવાના બહુ શોખીન છે અને તીખું મરચું તો બહુ જ ભાવે છે. તો થયું કે લાવો એક વખત જોઈએ તો ખરા કે આ મરચાં છે શું. આ પ્રકારના મરચાં આમ તો વિશ્વભરમાં મળે છે. એમાં પણ મધ્ય અમેરિકા, મેક્સિકો અને દક્ષિણ અમેરિકા છે ને એ આ મરચાંનું મૂળ છે. ત્યાંના સ્પેનિશ અને પોર્ટુગીઝ છે ને એ આ મરચાંની ખેતી કરતા હોય છે. આ મરચાંનો ઉપયોગ છે ને ઇન્ડોનેશિયાવાળા ખૂબ જ અલગ અલગ રીતે કરતા હોય છે. એ સિવાય વિયેતનામીઝની રાંધણ કળામાં આ મરચાંનો ઉપયોગ સૂપ, સલાડ, તળેલી વાનગી, વિવિધ પ્રકારની ચટણી, પેસ્ટ અને મેરિનેટ કરવામાં થતો હોય છે. આ મરચાં તાજા અને સૂકા બંને રીતે ઉપયોગમાં લેવામાં આવે છે. સૌથી વધુ આ મરચાંનો ઉપયોગ થાઈ રેસિપીમાં થતો હોય છે. આ મરચાં તેમના ફળના સ્વાદ અને અત્યંત મસાલેદાર હોય છે. આ મરચું જ્યારે તમે ખાઓ ને, આ ખાધું પછીની વાત કહું છું, આ મરચું જ્યારે તમે ખાઓ ને ત્યારે તમને તીખું ન લાગે, પણ પછી જે તીખું લાગે છે ને એ તમને ખૂબ જ અઘરું પડી જાય. જ્યાં સુધી તમે કંઈક સ્વીટ ન ખાઓ ને ત્યાં સુધી તમને બહુ તકલીફ થાય. એટલે એકાદ વખત જો કોઈને ટ્રાય કરવી ને તો કરી શકે. અને આ મરચાં મોંઘા પણ ખૂબ આવે છે. આ મરચાં 70 રૂપિયાના કંઈક 10 ગ્રામ કે એવા જ આવ્યા છે. આવી જ નવી નવી વસ્તુઓ કે જે આપણે રસોઈમાં ઉપયોગમાં લેવાતી હોય એની વાતો હું ક્યારેક ક્યારેક કરતી રહીશ. તો જોતા રહો મમ્મીઝ યમી કિચન.